મહેસાણાના કડી નંદાસણ રોડ પર દવાની એક્સપાયરી ડેટવાળી 100થી વધુ બોટલો મળી આવી। અહીં સરસાવથી ખેરપુર ગામ વચ્ચે રોડ નજીક જ કચરાના ઢગલામાં બોટલો ફેંકી દેવામાં આવી। કોઈ મેડિકલ સ્ટોરનો સંચાલક એક્સપાયરી ડેટવાળી દવાની બોટલ ફેંકીને ફરાર થઈ ગયાનો અંદાજ છે। 100થી વધુ સિરપની બોટલો ફેંકી લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવ્યા છે। આ બોટલો કોણ ફેંકી ગયું તે અંગે પોલીસ તપાસ કરીને દોષિતો સામે કડક પગલાં ભરે તેવી માંગણી સ્થાનિકો કરી રહ્યા છે।